હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું સ્ટ્રીટ સ્ટાઇલ ભેલ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એ ખૂબ જ ચટપટી હોય છે। એને બનાવવી પણ ખૂબ જ ઇઝી છે। તો આપણે સૌપ્રથમ એ માટેની સામગ્રી જોઈ લઈએ। ભેળ બનાવવા માટે મેં આ લીધા છે મમરા। આ 3 કપ જેટલા મમરા છે। મેં આને તેલ, મીઠું અને હળદર નાખીને વઘારી લીધા છે। ઝીણા સમારેલા ટામેટાં લીધા છે 2 મોટી ચમચી જેટલા। ઝીણી સમારેલી કાકડી 2 મોટી ચમચી। ઝીણે સમારેલા કાંદા 2 મોટી ચમચી જેટલા। ઝીણા સમારેલા બટાકા 1.5 મોટી ચમચી, આ બાફેલા બટાકા છે। ઝીણું સમારેલું બીટ 1.5 મોટી ચમચી જેટલું, આ ઓપ્શનલ છે, જો તમને આ ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો। દાડમના દાણા લીધા છે 2 મોટી ચમચી। ઝીણા સમારેલા લીલા ધાણા 2 ચમચી। મસાલા ચણાની દાળ 2 મોટી ચમચી જેટલી। મસાલા સિંગ લીધી છે 1 મોટી ચમચી। મસાલા બૂંદી, જે તીખી બૂંદી આવે છે, 2 મોટી ચમચી જેટલી। અને આમે પાણીપુરીની જે પૂરી આવે છે અને આ રીતે ટુકડામાં તોડી લીધી છે। ખજૂર આમલીની ચટણી લીધી છે, આપણે જરૂર મુજબ યુઝ કરીશું। ગ્રીન ચટણી લીધી છે, એ પણ જરૂર મુજબ યુઝ કરીશું। લાલ લસણની ચટણી, એ પણ આપણે જરૂર મુજબ યુઝ કરીશું। અને આ ત્રણેય ચટણીઓની રેસીપી મેં ઓલરેડી અપલોડ કરેલી છે અને લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જો તમે ચાહો તો એને જોઈ શકો છો। આમે ઝીણી સેવ લીધી છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું। અને છેલ્લે મેં આ અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે। તો સૌથી પહેલાં આપણે આ બાઉલમાં મમરા નાખી દઈશું। જે મેઝરિંગ કપ આવે છે એનાથી જ મેં 3 કપ મમરા માપ્યા છે। હવે એમાં કાકડી નાખશું, ટામેટાં નાખશું, ઝીણા સમારેલા કાંદા, બાફેલા બટાકા પણ નાખી દઈશું, બીટ નાખશું, મસાલા સિંગ, મસાલા ચણાની દાળ, મસાલા બૂંદી નાખશું, દાડમના દાણા, જે પાપડીનો ભૂક્કો કર્યો હતો એ નાખશું, છેલ્લે ચાટ મસાલો નાખી દેશું। આમાંથી તમે ગમે તે વધારે કે ઓછું લઈ શકો છો। હવે આપણે આમાં ગ્રીન ચટણી નાખશું। તો અહીં હું 3 મોટી ચમચી જેટલી ગ્રીન ચટણી યુઝ કરું છું। હવે એમાં ગાર્લિક ચટણી નાખશું। હું અહીં 2 ચમચી જેટલી ગાર્લિક ચટણી નાખું છું। હવે આમાં ખજૂર અને આમલીની ચટણી નાખશું। ખજૂર આમલીની ચટણી હંમેશા વધારે નાખો, એનાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે। તો અહીં હું 4 થી 5 ચમચી જેટલું નાખું છું। તો હવે બધું સારી રીતે મિક્સ કરી લેશું। ચટણી જો તમને હજી પણ ઓછી લાગે તો તમે વધારે નાખી શકો છો। મેં બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે લાસ્ટમાં આપણે ઝીણી સેવ નાખશું। ઝીણી સેવ જ યુઝ કરો। અમે 4 મોટી ચમચી જેટલી સેવ નાખી છે। હવે લીલા ધાણા નાખશું, ઝીણા સમારેલા। ફરીથી બધું સારી રીતે મિક્સ કરી લેશું। અને હવે આ ભેળને આપણે એક પ્લેટમાં કાઢીને સર્વ કરી લઈશું। મસાલા સિંગ, મસાલા દાળ, મસાલા બૂંદી અને ત્રણેય ચટણીઓમાં મીઠું અને મરચું ઓલરેડી આવી જ જાય છે, તો હું એક્સ્ટ્રા નથી નાખતી અહીંયા। તમે ચાહો તો નાખી શકો છો। તો આ ભેળને મેં પ્લેટમાં કાઢી લીધી છે। હવે લાસ્ટમાં ઉપરથી ગાર્નિશ માટે થોડીક બારીક સેવ નાખશું। લીલા ધાણા ભભરાવશું। થોડીક મસાલા સિંગ અને દાડમના દાણા નાખશું। આનાથી પહેલાં પણ મેં રાજસ્થાની ભેળ અને બિસ્કિટ ભેળની રેસીપી અપલોડ કરેલી છે, એની પણ હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો આપણી ટેસ્ટી અને ચટપટી સ્ટ્રીટ સ્ટાઇલ ભેળ રેડી થઈ ગઈ છે। તો ફ્રેન્ડ્સ, આપણી ભેળ બનીને તૈયાર છે। આમાં ખાટો, મીઠો, તીખો, ચટપટો બધી જ જાતના ટેસ્ટ આવી જાય છે। તમે આને સાંજના નાસ્તામાં બનાવીને ખાઈ શકો છો। આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।